नमस्कार विद्यार्थी मित्रों, पायोनियर सेकेंडरी स्कूल गोलापुर पाटण। विद्यार्थी मित्रों, आज आप धोरण 9 नी अंदर संस्कृत विषय में पद्य नंबर 5 सुभाषित वैभव। सुभाषित वैभव नी अंदर विद्यार्थी मित्रों आपने आगना वीडियो नी अंदर सुभाषित 1 अने 2 नो अभ्यास कर्यो हतो। आपने त्यानी थोड़ी चर्चा कर लीए तो प्रथम नंबर सुभाषित अंदर आपने पाठकना एले कि वाँचनारना 6 गुणों सूचन करेलू है। कया कया 6 गुणों से वाँचनारना? तो वाँचनारना 6 गुणों मधुरता, अक्षर की अभिव्यक्ति, पदों विभाजन, सारो स्वर एट के अवाज, धीरज और लयन सामर्थ्य, आ 6 पाठकना गुणों से। एटले के वाचन जे सारू आ गुणों हो तो आपने सारा एवं वक्ता कही सकी, वाचन करना कही सकी। त्यार पछी सुभाषित नंबर 2 नी अंदर विद्यार्थी मित्रों आपने अपना जीवन नी अंदर प्रतिष्ठा अने कीर्ति अपना मृत्यु पछी पण जीवती रहे छे एनु सूचन करेलू छे। सूचन करता कहे छे धन पण चंचल छे, मन पण चंचल छे, जीवन अने युवानी पण चंचल छे। खरेखर आ बधुं आवन जावन करनारुं छे, परंतु कीर्ति ज जीवे छे एटले के आपणी प्रतिष्ठा ज आपणा मृत्यु बाद पण जीवित होय छे। तो विद्यार्थी मित्रों आज आपणे सुभाषित 3 नो अभ्यास करीशुं। तो सुभाषित 3 नी अंदर विद्यार्थी मित्रों सज्जन माणसोनी वात करेली छे। सज्जन माणसो केवा होय, सज्जन माणसोनो स्वभाव केवो होय? सज्जन माणसोनो स्वभाव विद्यार्थी मित्रों एकदम शांत चित्त वाळो होय, एकदम मनथी शांत रहता होय, दरेक काम सारा एवा ज करता होय, सारा ज काम करे, क्यारे कोईनो दुरुपयोग ना करे एटले के क्यारे कोईने हानि पहोंचाडे नहीं, एवा सज्जन माणसो होय छे। तो एना उदाहरण रूपे अहीं आपणे कह्युं छे मक्षिका वन इच्छन्ति धन इच्छन्ति पार्थिवाः नीचाः कलह इच्छन्ति शांति इच्छन्ति साधवा। सौथी प्रथम आपणे कहे छे दरेक पोतपोतानी स्वार्थ वृत्ति माटे प्रयत्न करता होय छे, પોતાની સ્વાર્થ મુક્તિ માટે કંઈક મેળવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ હંમેશા સજ્જન માણસો હોય એ ક્યારેય કોઈ પણ લાલચમાં લોભમાં આવતા નથી અને શાંત ચિત્તે બેસી રહે છે અથવા પોતાના મગજને શાંત રાખે છે। કહે છે જોઈએ આપણે મક્ષિકા વનમ ઇચ્છંતિ ધનમ ઇચ્છંતિ પાર્થિવાહ નીચા કલમ ઇચ્છંતિ શાંતિમ ઇચ્છંતિ સાધવા। साधव साधव एट के सज्जनों मक्षिका वनम इच्छंती मक्षिका मक्षिका शब्द नो मतलब शू था विद्यार्थी मित्रों? मक्षिका एट माखीओ, माखी एट मधमाखीओ अथवा तो अपना घर की अंदर जो फरती हो माखीओ मक्षिका માખીઓ જ્યારે પણ આપણા ઘરની આસપાસ કંઈક ગળી વસ્તુ પડી હોય તો એની ઉપર માખીઓ આવીને બેસે છે એ માખીઓની વાત કરતો કહે છે મક્ષિકા વણમ ઇચ્છંતિ વણમ વણમ એટલે કે ઘા અથવા તો જખમ વણમ વણમ શબ્દનો મતલબ થાય ઘા અથવા તો જખમ જ્યારે પણ આપણને કોઈક ઘા વાગ્યો હોય અથવા તો કોઈક જગ્યાએ ગુમડું થયું હોય ત્યારે આપણે જોઈએ છીએ કે એ ગુમડા ઉપર અથવા તો ઘા ઉપર વારંવાર માખી આવીને બેસતી હોય છે તો એના અંદરથી કંઈક ખાવાનો પ્રયત્ન કરતી હોય છે તો એટલા જ માટે કહે છે માખીઓ વણમ ઇચ્છંતી
માખીઓ પોતાના સ્વાર્થ માટે જખમ ઈચ્છે છે અથવા તો ઘા ઈચ્છે છે. ધનમ ઈચ્છંતિ પાર્થિવાહ, પાર્થિવાહ, પાર્થિવા એટલે રાજાઓ, પાર્થિવ એટલે રાજા, પાર્થિવા એટલે રાજાઓ, રાજાઓ શું ઈચ્છે છે તો ધનમ ઈચ્છંતિ, ધનમ એટલે ધન સંપત્તિ, ધન, રાજાઓ ધન ઈચ્છે છે અથવા ધન સંપત્તિ ઈચ્છે છે. નીચા કલમ ઈચ્છંતિ, નીચા, નીચા એટલે હલકા માણસો, નીચા શબ્દનો મતલબ થાય હલકા માણસો, નીચી કક્ષાના માણસો, નીચા. હલકા અથવા તો હીન પ્રકારના લોકો, કેવા લોકો વિદ્યાર્થી મિત્રો, હલકા અથવા હીન પ્રકારના ખરાબ વિચારવાળા લોકો. નીચા શબ્દનો મતલબ થાય હલકા અથવા હીન પ્રકારના અથવા તો ખરાબ વિચારોવાળા, બીજાનું ખોટું કરવાવાળા વિચારોવાળા લોકો શું ઈચ્છે છે? કલહમ, કલહમ, કલહમ શબ્દનો મતલબ શું થાય વિદ્યાર્થી મિત્રો? કલહમ એટલે કે કંકાસ અથવા તો શું થાય? ઝઘડો. નીચા લોકો અથવા ખરાબ કામ કરવાવાળા લોકો ઝઘડો ઈચ્છે છે અથવા તો કંકાસ ઈચ્છે છે. શાંતિ ઈચ્છંતિ સાધવાહ, ઈચ્છંતિ એટલે ઈચ્છવું, ઈચ્છંતિ શબ્દનો મતલબ થાય ઈચ્છવું, ઈચ્છંતિ, ઈચ્છવું, ઈચ્છા રાખવી. શાંતિ ઈચ્છંતિ સાધવા, સાધવ સજ્જનો શું ઈચ્છે છે? શાંતિ, સજ્જનો શાંતિ ઈચ્છે છે. તો ત્રીજા નંબરના સુભાષિતની અંદર વિદ્યાર્થી મિત્રો અનુવાદ થશે આ રીતે. અનુવાદ, મક્ષિકા એટલે માખીઓ, વર્ણમ ઈચ્છંતિ, વર્ણમ એટલે કે જખમ ઈચ્છે છે, માખીઓ જખમ ઈચ્છે છે. ધનમ ઈચ્છંતિ પાર્થિવાહ, રાજાઓ, બધા જ રાજાઓ, રાજાઓ ધન ઈચ્છે છે, રાજાઓ ધન ઈચ્છે છે. નીચા કલમ ઈચ્છંતિ, નીચા એટલે કે હીન પ્રકારના લોકો, હીન પ્રકારના લોકો ઝઘડો અથવા તો કંકાસ ઈચ્છે છે. શાંતિ સજ્જનો શાંતિ ઈચ્છે છે. શ્લોક નંબર ત્રણ એટલે કે સુભાષિત ત્રણનું અનુવાદ થશે. માખીઓ જખમ ઈચ્છે છે, રાજાઓ ધન ઈચ્છે છે, નીચા અથવા હલકા માણસો કંકાસ અથવા ઝઘડો ઈચ્છે છે, સજ્જનો શાંતિ ઈચ્છે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો શ્લોક નંબર પાંચ એટલે સુભાષિત પાંચ, સુભાષિત ચાર, સોરી, સુભાષિત નંબર ચાર. સુભાષિત ચાર ની અંદર લોકો કહે છે, ગાવો ગંધેન પશ્યંતિ, વેદેન પશ્યંતિ બ્રાહ્મણઃ, ચારે પશ્યંતિ રાજનઃ,
चक्षुभ्यामिंतरे जनाः। अहियो आ सुभाषितनी अंदर दरेक ने पारखवानी अथवा जोवानी क्षमता जुदी जुदी होय छे। दरेक पशु होय अथवा तो व्यक्ति होय एना ऊपर एनी पारखवानी अने जोवानी शक्ति रहेली छे। दरेक लोको पोत पोतानी रीते थी जोता होय छे। तेना उदाहरण रूपे अहीं कहे छे गायो गंधेन इच्छन गायो गंधेन पश्यंती गावो गंधेन पश्यंती गावो गावो एटले के गायो गायो गंधेन पश्यंती पश्यंती एटले जुए छे। तो कहे छे गावो गंध वडे जुए छे। वेदे पश्यंती ब्राह्मणाः ब्राह्मणाः ब्राह्मण एटले के ब्राह्मणो वेदे पश्यंती वेदो वडे जुए छे। चारे पश्यंती राजनः राजन एटले राजाओ चारे चारे एटले के गुप्तचरो अथवा तो जासूसो वडे जुए छे। चक्षुभ्याम मिंतरे जनाः जना एटले लोको लोको चक्षुभ्यामः चक्षु एटले आँखो भ्याम लोको भी आँखो वडे जुए छे। જોઈએ એના શબ્દાર્થ ગાવો ગંધેન પશ્યંતી ગાવો ગાવો શબ્દનો મતલબ થાય ગાય ગાવો એટલે ગાય ગંધેન ગંધેન गंध वड़े गावो गंधेन पश्यंती जुए छे। प्रथम पंक्ति नो अनुवाद छे गावो गंधेन पश्यंती गायो गंध वड़े जुए छे। वेदे पश्यंती ब्राह्मणाः ब्राह्मणाः ब्राह्मण है ब्राह्मणों वेदे वेदो वड़े ब्राह्मणों वेदो वड़े पश्यंती एटले जुए छे। चारे पश्यंती राजनः राजन राजान एटले राजाओ अहीं आपणे राजाओ माटे कयो शब्द लख्यो छे पार्थिवाः अने अहीं राजन बंने शब्दनो मतलब राजाओ थाय। तो राजाओ चारे जासूसो चारे शब्दों मतलब थाय जासूसो अथवा तो गुप्तचरो राजाओ जासूसो थी अथवा गुप्तचरो थी पश्यंती जुए छे। त्यार पछी आगर कहे छे चक्षुभ्यामः चक्षुभ्याम बे आँखो वडे जनाः इतरे जनाः बीजा लोको अथवा तो सामान्य लोको बे आँखों वड़े जुए छे। तो विद्यार्थी मित्रों सुभाषित नंबर 3 नो અનુવાદ જોઈએ તો મક્ષિકા વણમ ગાવો ગંધેન પશ્યંતી ગાયો ગંધ વડે જુએ છે ગાવો
ગંધ્યાને પછ્યંતી, ગાવો ગાયો ગંધ વડે જુએ છે, વેદે પછ્યંતી બ્રાહ્મણાઃ, બ્રાહ્મણો વેદ વડે જુએ છે. ગાય હોય એ પોતાની ગંધના દ્વારા દરેક વસ્તુ અથવા ખોરાક જોતી હોય છે, અને બ્રાહ્મણો હોય એ પોતાના વિદ્યા દ્વારા, વેદોની વિદ્યા દ્વારા, શિક્ષણ દ્વારા પોતાનું કામ જોતા હોય છે. ત્યાર પછી આગળ કહે છે, રાજાઓ ગુપ્તચરો અથવા તો જાસૂસો વડે જુએ છે. રાજાઓ હોય એ પોતાના રાજ્યને સંભાળ રાખવા માટે, જોવા માટે આનો ઉપયોગ કરતા હોય છે, તો ગુપ્તચરો અથવા જાસૂસોનો દ્વારા પોતાના રાજ્યની ભાળ મેળવવાનો, રાજ્યના અંદર શું હિલચાલ થાય છે, ગતિવિધિ થાય છે એ જોવા માટે ગુપ્તચરો રાખે છે અથવા જાસૂસો રાખે છે. એ રાજા પોતાની રીતે પોતાના રાજ્યમાં ફરી શકતા નથી, કારણ કે જ્યારે રાજા ફરતા હોય ત્યારે બધું જ સમતલ સારું એવું દેખાતું હોય છે, પરંતુ ગુપ્તચરો હોય એ પોતાનો વેશ પલટો કરી અને રાજ્યની અંદર ફરતા હોય છે અને તેના સમાચાર રાજાને તે આપતા હોય છે. તો એટલા જ માટે કહે છે, રાજાઓ ગુપ્તચરોથી જુએ છે. આગળ જોઈએ, સામાન્ય લોકો બે આંખો વડે જુએ છે. આપણા જેવા બીજા સામાન્ય લોકો હોય એ લોકો બે આંખો વડે પોતાના કાર્યોને જોતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સુભાષિત નંબર 3 અને 4ના જે શબ્દાર્થ અને અનુવાદની સમજૂતી મેળવી, તે તમે પણ પોતાની રીતે અનુવાદ કરવાનો પ્રયત્ન કરજો. અહીંયા જે બોર્ડ ઉપર લખાણ છે તે તમે તમારી નોટબુકની અંદર નોંધ કરી દેશો. આભાર.